बनासकांठा जिल्लाना धानेरामां लोकशाहीने सरमसार करती घटना सामे आवी छे। पालिकाना एक सदस्यने पोतानी तरफेणमां मतदान करवा माटे 5 लाख रूपियानी ऑफर करवामां आवती होवानी बे ऑडियो क्लिप वायरल थता बनासकांठा जिल्लामां राजकीय हड़कंप मची गयो छे। पालिकाना सदस्ये आ ऑफरने ठुकरावी दीधी छे अने आ अंगे तपासनी मांग करी रह्यो छे। भारत देश एक लोकशाही देश छे अने भारतमां सरकारनी रचना लोको करता होय छे, परंतु बनासकांठा जिल्लानुं धानेरा शहर जाने के भारतमां ना आवतुं होय तेवी घटना धानेरामां बनी छे। धानेरा नगरपालिकाना प्रमुखनुं निधन थता गत 18 जूनना रोज धानेरा नगरपालिकानी चूंटणी योजाई हती, परंतु चूंटणी योजाई ते पहेला धानेरा नगरपालिकाना 15 कोंग्रेसना सदस्योने होद्दा परथी सस्पेन्ड करी देवामां आवता आ चूंटणी भાજપના 12 સભ્યો વચ્ચે યોજાઈ હતી। આ ચૂંટણી દરમિયાન પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા જ્યોત્સનાબેન યોગેશભાઈ ત્રિવેદીને મેન્ડેટ આપવામાં આવ્યો હતો, પરંતુ મેન્ડેટની વિરુદ્ધમાં જઈને ભાજપના સદસ્ય કિરણબેન સોનીએ પોતાની ઉમેદવારી નોંધાવી હતી અને ત્યારબાદ મતદાન થતાં બંને ઉમેદવારોને 6-6 મત મળતા પ્રમુખપદની ચૂંટણી ટાઈ થઈ ગઈ હતી। ચૂંટણી ટાઈ પડતા ચૂંટણી અધિકારીએ ચિઠ્ઠી ઉછાળીને પ્રમુખ પદ માટે નિર્ણય લેવાનું નક્કી કરતા પરિણામ કિરણબેન સોનીની તરફેણમાં આવ્યું હતું। આમ કિરણબેન સોની ધાનેરા નગરપાલિકાના પ્રમુખ બની ગયા, પરંતુ આ ચૂંટણી સંપન્ન થયા બાદ હવે કેટલીક ચોંકાવનારી હકીકતો સામે આવી રહી છે। અત્યારે તો કિરણબેન સોનીના પતિ દ્વારા ધાનેરા નગરપાલિકાના સદસ્યને કરવામાં આવેલા કોલનું રેકોર્ડિંગ વાયરલ થતાં સમગ્ર ધાનેરા શહેરમાં ચકચાર મચી ગઈ છે। આ કોલ રેકોર્ડિંગમાં કિરણબેન સોનીના પતિ ભાજપના સદસ્ય અલ્કેશભાઈ રાણાના પિતાને કોલ કરીને કિરણબેન સોનીની તરફેણમાં મતદાન કરવા બદલ 5 લાખ રૂપિયાની ઓફર કરી રહ્યા છે અને સાથે સાથે ધાનેરા નગરપાલિકામાં સમિતિના ચેરમેન બનાવવાની પણ વાત કરી રહ્યા છે। તો સાંભળો ધાનેરામાં કેવી રીતે થયું લોકશાહીનું ખૂન આ બંને ઓડિયો ક્લિપમાં। હેલો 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 હા રાજા, હા બોલ ભાઈ, ઘરે છે? એક બોલ હોય તો પછી હવે શું કરવું નક્કી? તો શું કરશે? તો તું કે તો હું હમણાં આવું થોડી વારમાં અને લેવા દલ પછી ભેગું ભેગું મળી મારી ગાડીમાં તું આવર વાલે પછી મિલવા હમે પછી બરા માર્ગે થઈને। તમે કોણ કોણ? હું રાય હો ચિંતા મત કરો ટેન્શન મત કરો। એવું? હા કેટલા હાલ છો એમ પાકો કહો એમ કઈ કીધું ને રાજા લાખ બે લાખ કેટલા નું કીધા કે પીછા તો એક જ રાખો 1.5 લાખ આલી છે ને 1.5 લાખ એમ ના વેટ પડે ખાતું ભગવાન કરો ચિંતા મત કરો આપડે ભગવાન રાજા તું તો મને ઓછે ભગવ તારા આજે નહીં કાલે નહીં થાય તું કહેતો એવું છે ને તને શું છોકરા ખાજે હું છોકરા ખાવું તું કે ખાતો વાલે કે વાલે ખાતો બધે રાજા તને ફીટ કીધા ખેલા તો નોંધ કરવું આપડે
બીજું કોઈ નથી આ તો એક વાર એમ જી થઈ ગયા ફરી જવું એમ અને જે ઓપરેન જો આ તો અમુક મારે તો કોઈ ફરી નથી રાજા ભરવાની મારે તો અમુક ભાવ ઓપરેન કરી કરે ને હિન્દુ બને ના ના તો હું ખુદ તો પોતે બને એમ હા તો બીજા ને મારશું વાળા ફરી મેં તો હિન્દુ નો આપડે તો ઓપરેન યાર મુસન મતો કે તન તન ફોન કરું સંજુ તંજે કહો રાઈટ કહો રાજા કોંગ્રેસ માં બધા સસ્પેન્ડ થઈ ગયા બીજા કયા તારા હાથે ઘણા હે હું તને કહું એમના પછી હમણાં આજ મીટિંગ હતી ને અલ્પેશ જોશે પૂછે અલ્પા ને કેટલા હતા અંદર કેટલા હતા બેઠા કેટલા બેઠા હતા અભિયાલ તાર પાસે કેટલા હે અમે છ હે છ હા તો બીજા કયા છ તો ટોટલ તો 12 છે ને 12 ને બધા સભ્ય કેટલા હા એટલે મૂળ એક તોડવાના તારે હા તો હવે 25 લાખ રૂપિયા થાય 25 લાખ રાજી સેટિંગ છે તો એવી વાત ઠીક ભાઈ આ હતી પ્રથમ ઓડિયો ક્લિપ કે જેમાં ધાનેરા નગરપાલિકાના પ્રમુખ કિરણબેન સોનીના પતિ સંજયભાઈ સોની પાલિકાના ભાજપના સદસ્ય અલ્કેશભાઈ રાણાના પિતા રાજુભાઈ રાણાને કોલ પર કિરણબેનની તરફેણમાં મતદાન કરવા માટે 5 લાખની ઓફર કરી રહ્યા છે અને જ્યારે ફોન પૂરો થાય છે ત્યારે રાજુભાઈ રાણા કિરણબેન સોનીની તરફેણમાં મતદાન કરવા માટે 20-25 લાખ રૂપિયાની સામે ઓફર કરે છે અને તેવામાં ફોન કટ થઈ જાય છે હવે બીજા કોલમાં 5 લાખ રૂપિયા માત્ર ચૂંટણી દરમિયાન ગેરહાજર રહેવા માટે ઓફર કરવામાં આવી રહ્યા છે સાંભળો દાડા ફોન આવ્યો હા શું કરો જા ઘરે હતો ભાઈ હવે બીજું કારણ એ ચૂંટણી તને ખબર છે વાહ ખબર છે મળ્યો નઈ મારા વેપારી હું આપડે રાજકારણી નથી ભેગું નથી મળ્યું તારે મારે કરમ હમણાં ફોન લઈને હવે ફોન કરવા દે રાત નો કલાક પછી આ બંને ઓડિયો ક્લિપ કોઈ પણ નો લોકશાહી પરથી ભરોસો ઉઠાવી નાખે તેમ છે વાયરલ થયેલી ઓડિયો ક્લિપ બાદ અમે અલ્કેશ રાણા અને તેમના પિતા રાજુભાઈ રાણાનો સંપર્ક કર્યો ત્યારે આ શ્રમિક પરિવાર કે જે પક્ષ સાથે વફાદાર રહ્યો અને સંજય સોનીની ઓફરને ઠોકર મારી દીધી તે પરિવાર પણ આ બાબતની ઊંડી તપાસ કરવામાં આવે તેવી માંગ કરી રહ્યો છે ધાનેરા નગરપાલિકાની ચૂંટણી હતી એમાં મારા છોકરાને અલ્કેશને જીવેદાર હતી એમાં વિજેતા બન્યા હતા ભારતીય જનતા પાર્ટી અને નગરપાલિકાની ચૂંટણી હતી એમાં રાતને ફોન આવ્યો પ્રમુખના દાવેદાર સંજયભાઈ
એમને મને કીધું કે ક્યાં છો, તું શું કામ હતું? તમારું કામ એ હું પ્રમુખનો દાદા છું, બોલો કે તમને 5 લાખ રૂપિયા આપી દઉં હું, અને વોટ કરવા તમે છોકરાને ના મૂકતા, પોટ લાગે કોઈ મેળ પડે નહીં, બરાબર? આમ કરીને હું બધી વાત ઘટાડું. પછી ફરીથી ભરે ફોન આવ્યો રાતના 9:30-10 વાગે કે બોલો રાજુભાઈ કેવો તમે? કીધું હું તો અહીંયા જ છું, બોલો કે શું કર્યું શેનો? કીધું તમારા સાથે કેટલા સભ્ય? તો કે બધા આપણા સાથે જ છે. તો એ કેટલા? કીધું કે ના બધા આપણા સાથે જ છે, ભાજપ કરતાં વધારે છે. તો મેં ખાસું બધું બોલ્યો, કોઈ વાત કરી નહીં એમને, પણ મને 5 લાખ રૂપિયાની ઓફર આવી. છેલ્લે મેં વાત ઘટાડવા સારું કરેલું, હું કીધું 5 લાખ કોઈ મેળ પડે નહીં, બસ એટલી વાત કરી. બીજી કોઈ ઓફર આવી હોય તમને એના સિવાય વાત કરી હોય? વાત કરવાનું કોણ હતું? વાત કરવાનું કોઈ આ નગરપાલિકાનો હતો સંજયભાઈ. એ કોણ છે? સોની. એ કોણ છે ભાઈ? 7 નંબર કોર્પોરેટર. અચ્છા, પોતે કે પછી? એ પોત એમના ઘરથી. શું નામ એમના ઘરેથી? કિરણબેન. અચ્છા, તો કેમ ના પાડી તમે પૈસા લેવાનું કારણ છે? પૈસા અમે પાર્ટીના વફાદાર છે. હું પાર્ટીમાં છોકરો હાલ જીત્યો છે, હું પાર્ટીમાં 20-25 વર્ષથી હું પાર્ટીમાં કામ કરું. અચ્છા, તો એમના સિવાય વખતના હું ભાજપમાં છું. અચ્છા, એમના સિવાય અન્ય 5 સદસ્યો હતા, 6 જેટલા, શું એ લોકો પૈસા લીધા છે? શું લાગે તમને એ લોકોને ઓફર આપીએ છે ને? લીધા જ હશે ને, પૈસા તો લીધા જ હશે, તો હવે માલિક જોણે. નગરપાલિકાના પ્રમુખની ચૂંટણીથી ખાડી પડેલી બેઠકની 19 તારીખે ચૂંટણી યોજાવાની હતી, અને શનિ 18 તારીખે લગભગ 9:50 મિનિટે સંજયભાઈ સોની, જે કિરણબેન પોતે સદસ્ય છે નગરપાલિકાના, એમના પતિની મારા ફાધરને પોતે 5 લાખ રૂપિયાની ઓફર આપતા હતા અને કીધેલું કે હું 5 લાખ રૂપિયા તમને આપી દઉં અને તમે વોટ કરવા ત્યાં ના જતા, અને પોતે એમ કીધેલું કે ભાજપ કરતાં પણ મારી સાથે શક્યો વધુ છે. પોતે પૈસાની ઓફર કરી હતી, પણ પાર્ટીનો હું વફાદાર છું કાર્યકર્તા. મારા ફાધર પણ 25 વર્ષથી પાર્ટીની અંદર કામ કરે છે, અને હું આજીવન ભારતીય જનતા પાર્ટી સાથે જ રહીશ અને પ્રજાહિતના કાર્ય માટે હંમેશા આગળ રહીશ. એક નગરસેવક તરીકે આખી બાબત અંદર કઈ રીતે જોવો છો આવું કરવાનું કારણ, એમ પ્રમુખની ચૂંટણી માટે પૈસા? ખરેખર તો આ ચૂંટણી રદ જ થવી જોઈએ, અને જે પણ ઉચ્ચાપત કરી છે આ લોકોએ એમની સામે કાર્યવાહી કાયદાકીય રીતે પણ થવી જોઈએ. આ સમગ્ર ઘટનાક્રમને પગલે અમે ધાનેરા નગરપાલિકાના પ્રમુખ કિરણબેન સોનીનો સંપર્ક કર્યો, ત્યારે તેમનો ફોન બંધ હતો અને તેમના પતિનો ટેલિફોનિક સંપર્ક કરતાં તેમણે આ વાત ખોટી હોવાનું જણાવીને ફોન કટ કરી દીધો હતો. જ્યારે ફરીથી તેમણે કોલ કરવામાં આવ્યો ત્યારે તેમણે પોતાના સાસુ બીમાર હોવાનું જણાવી વાત કરવાનો ઇનકાર કર્યો હતો. પરંતુ ધાનેરા જેવી નાનકડી નગરપાલિકામાં જ્યારે એક સભ્ય માટે 5 લાખ રૂપિયાની બોલી લગાવવામાં આવતી હોય અને તે પણ માત્ર 1 વર્ષનો કાર્યકાળ બાકી રહી ગયો હોય, ત્યારે તો કલ્પના કરો કે દેશમાં ભ્રષ્ટાચારનો કીડો કેટલો સક્રિય બની ગયો હશે. ત્યારે આ શરમજનક ઘટનાની ઊંડી તપાસ થાય અને કસૂરવાર સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે તો લોકશાહીના હિત માટે જરૂરી બની ગયા છે.